હેલો ફ્રેન્ડ્સ, લાસ્ટ વિડીયોમાં આપણે જોયું હતું કે આપણે Adobe After Effectsના પિક્ચર્સ કેવી રીતે ઇમ્પોર્ટ અને ટ્રાન્સફોર્મ કરી શકીએ છીએ. આજે આપણે જોશું કે આપણે એરપ્લેનને કેવી રીતે એનિમેટ કરી શકીએ છીએ. તો આપણે લાસ્ટ વિડીયોમાં જોયું હતું કે આપણે એરપ્લેનની પોઝિશન કેવી રીતે ચેન્જ કરી શકીએ છીએ. તો હવે એરપ્લેનને એનિમેટ કરવા માટે પોઝિશનની બાજુમાં જે સ્ટોપવોચ છે તેને આપણે ક્લિક કરવાની છે. તો તમે હવે જોશો કે તમારા માટે ટાઈમલાઈન પેનલમાં એક કી ફ્રેમ્સ આવી ગઈ હશે. તો મારે હવે પ્લેનને અહીંયા બહારથી લઈ આવવાનું છે, એટલે હું પ્લેનને પહેલા બહાર લઈ જઈશ. પછી હવે આપણે અહીંયા ટાઈમ સેટ કરશું. જેમ કે આપણે 2 સેકન્ડ્સનો ગેપ લીધો છે, તો હવે અહીંયા 2 સેકન્ડ સેટ થઈ ગઈ છે. તો હવે આપણે પ્લેનને ડ્રેગ કરી લઈશું જ્યાં સુધી આપણે લઈ જવું હોય. પાછો આપણે અહીંયા 2 સેકન્ડ્સનો ગેપ લઈશું. પાછું પ્લેનને ડ્રેગ કરી લઈશું આપણે જ્યાં સુધી લઈ જવું હોય ત્યાં સુધી. પાછો 2 સેકન્ડ્સ. તો હવે આને પાછું ડ્રેગ કરી લઈશું 2 સેકન્ડ્સ. હવે પાછું 2 સેકન્ડ્સ. પાછું 2 સેકન્ડ્સ. હવે આપણે એક્ઝિટ થઈ જશે. તમે અહીંયા મોશન પાથમાં આમ નાના નાના સ્ક્વેર્સ જોતા હશો. તેના ઉપર આપણે ક્લિક કરીએ તો આપણે પાથ ચેન્જ કરી શકીએ છીએ. જેમ કે અહીંયા આ જે બોલ્સ છે નાના નાના, ત્યાં આપણે ક્લિક કરી તો આપણે એને આમ ચેન્જ કરી શકીએ છીએ પાથને. આપણે અહીંયા કી ફ્રેમ્સના વચ્ચેના ડિસ્ટન્સને પણ ચેન્જ કરી શકીએ છીએ. જો અહીંયા તમારે જેમ કે લાસ્ટમાં 2 સેકન્ડ્સની બદલે 1 સેકન્ડનો ગેપ આપવો હોય તો આપણે કી ફ્રેમ પર ક્લિક કરવાનું, તેને ડ્રેગ કરી દેવાનું 9 સેકન્ડ્સ પર. તો આપણે અહીંયા આપણી કી ફ્રેમની પોઝિશન ચેન્જ કરી લીધી છે. તમે જોશો કે 8 સેકન્ડ્સ અને 9 સેકન્ડ્સની વચ્ચે પ્લેનની સ્પીડ થોડીક વધી જશે. તો હવે આપણે કી ફ્રેમ્સ એડજસ્ટ કર્યા બાદ તેનો પ્રીવ્યૂ જોશું. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું કે આપણે એનિમેશનને કેવી રીતે રેન્ડર કરી શકીએ છીએ અને તેને કઈ રીતે ઓટો ઓરિએન્ટ કરી શકીએ છીએ. થેન્ક યુ ફ્રેન્ડ્સ ફોર વોચિંગ વિડીયો. બાય.